Hi everybody, I welcome you all to video lecture number 4 of Science chapter number 3, and in today's video lecture we are going to discuss how to write chemical formula of different compounds. Let us observe some rules relating to it. So before learning how to write a chemical formula, let us understand what is a chemical formula actually. Chemical formula કોને કહેવાય, right? The chemical formula of a compound is a symbolic representation of its composition. Symbolic representation of composition. કોઈ પણ compound કઈ વસ્તુનો બનેલો છે એને આપણે સિમ્બલના ફોર્મમાં દર્શાવીએ એને chemical formula કહેવાય. For example, if I talk about water, water is a compound અને એની chemical formula આપણે શું લખીએ છીએ? H2O. So what is H2O? H2O is a symbolic representation. એ represent કરે છે કે વોટર શેનું બનેલું છે, વોટરનું composition શું છે. Whenever we say H2O, we clearly understand that water is composed of molecules which have one oxygen atom and two hydrogen atoms. Right? So I hope chemical formula is clear to you. The chemical formulae of different compounds can be written easily. For this exercise, we need to learn the symbols and combining capacity of elements. રાઈટ કેમિકલ ફોર્મ્યુલા બહુ જ સહેલાઈથી લખી શકાય છે. આના માટે આપણે શું જાણવું જરૂરી છે? એ તો જેટલા બી એલિમેન્ટ્સ છે એના સિમ્બલ આપણને આવડવા જોઈએ. ફોર એક્ઝામ્પલ હાઇડ્રોજન મીન્સ H, આયર્ન એટલે Fe, મેગ્નેશિયમ મીન્સ Mg, સોડિયમ મીન્સ Na. એવી રીતના પોલીએટોમિક હોય તો હાઇડ્રોક્સાઇડ એટલે OH, સલ્ફેટ એટલે SO4 ટ્વાઇસ. રાઈટ, આ બધા આપણે ટેબલ જે લાસ્ટમાં ડિસ્પ્લે થયેલું હતું જે મેં તમને હોમવર્કમાં મોકલવાનું કીધું હતું અને માત્ર એક જ બિચારો પેલો સ્ટુડન્ટ છે શ્યામ, એ જ ભાઈએ જ મોકલ્યું હતું, રાઈટ, which means that others are not observing the video lectures on time. ફાઇન, તો એ ટેબલ યાદ રાખવો જરૂરી છે. એ ટેબલ આવડતો હશે તો જ આ બધું આવડશે, રાઈટ. અને કમ્બાઇનિંગ કેપેસિટી ઓફ એલિમેન્ટ્સ. Now what is combining capacity of elements? Combining capacity simply means valency. બરાબર ને, વેલેન્સી આ આપણે જોયેલું છે પહેલા કે ભાઈ ફોર એક્ઝામ્પલ ઓક્સિજન છે, આપણે વોટરનો એક્ઝામ્પલ લીધો તો લાસ્ટ વિડીયો લેક્ચરમાં કે ઓક્સિજન છે એના આઉટર મોસ્ટ ઓર્બિટમાં 6 ઇલેક્ટ્રોન્સ છે, રાઈટ. તો એની પાસે જગ્યા કેટલી વધી? 2. તો ઓક્સિજનની કમ્બાઇનિંગ કેપેસિટી 2 છે. ઓક્ટેટ કમ્પ્લીટ કરવા માટે એને જેટલા ઇલેક્ટ્રોન દેવા પડે અથવા તો લેવા પડે એ એની વેલેન્સી છે, એને આપણે કહીએ કમ્બાઇનિંગ કેપેસિટી. એટલું બધું ડિટેલમાં ન જવું હોય તો અત્યારે એટલું મગજમાં યાદ રાખો કે આઉટર મોસ્ટ ઓર્બિટમાં જેટલા નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ છે એમાંથી આપણે ઓક્ટેટ કમ્પ્લીટ કરવો હોય, ફાઇનલ ઓર્બિટ આપણે પૂરેપૂરો ફિલ કરી દેવો હોય, એના માટે જેટલા ઇલેક્ટ્રોન્સ લૂઝ કરવા પડે અથવા તો જેટલા ઇલેક્ટ્રોન્સ ગેઇન કરવા પડે એને આપણે કહી શકીએ છીએ વેલેન્સી. ફોર એક્ઝામ્પલ હું સોડિયમની વાત કરું તો સોડિયમના આઉટર મોસ્ટ ઓર્બિટમાં 1 ઇલેક્ટ્રોન છે, એને એ 1 ઇલેક્ટ્રોન લૂઝ કરવો પડે છે, તો સોડિયમની વેલેન્સી 1 છે, રાઈટ, +1 છે સપોઝ, એવું આપણે માનીએ. When I talk about oxygen, ઓક્સિજનની પાસે outermost ઓર્બિટમાં 6 ઇલેક્ટ્રોન્સ છે. So oxygen has to lose 2 electrons. Oxygen has to gain 2 electrons. તો ઓક્સિજનની વેલેન્સી -2 છે, એને 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. That is valency. Valency can be used to find out how the atoms of elements will combine with the atoms of another element to form a chemical compound. જો આપણને અલગ અલગ એટમ્સની વેલેન્સી ખબર હશે તો જ આપણને ખબર હશે કે અલગ અલગ એલિમેન્ટ્સના કેટલા એટમ એકબીજા સાથે કમ્બાઈન થશે. આ બધું ટેક્સ્ટના ફોર્મમાં છે, પ્રેક્ટિકલી એક્ઝામ્પલ સોલ્વ કરશું તો વધારે ખ્યાલ પડશે. લેટ અસ મૂવ અહેડ. The valency of the atom of an element can be thought as hands or arms of that atom. કોઈ પણ એટમની વેલેન્સીને તમે એના હાથ માની શકો છો, બરાબર ને. અને આપણે પ્રેક્ટિકલ એક્ઝામ સાથે ટેક્સ્ટબુક એ જે કીધું છે એ પ્રમાણે કોરિલેટ કરીએ. એક સરસ એનિમેશન બનાવ્યો છે જેની મદદથી ક્લિયર થઈ જશે. ફોર એક્ઝામ્પલ કોઈ એલિમેન્ટ છે એને આપણે ઓક્ટોપસ સાથે કમ્પેર કરીએ, રાઈટ, અને ઓક્ટોપસને સપોઝ કેટલા આર્મ્સ છે? 8. આ સપોઝ એક કોઈ પર્ટિક્યુલર એલિમેન્ટ છે, ગમે તે એલિમેન્ટ હોય, બરાબર ને.
સપોઝ આ એલિમેન્ટ જ છે જેનું નામ ઓક્ટોપસ છે, તો ઓક્ટોપસના કેટલા હાથ છે અહીંયા? 8 1 2 3 4 5 6 7 and 8. તો ફર્સ્ટ લાઈન પાછી છે, valency of an atom, right, can be considered as hands or arms of that atom, right. For example, સોડિયમના કેટલા હાથ છે? 1, એની વેલેન્સી 1 છે. ઓક્સિજનના કેટલા હાથ છે? 2, એની વેલેન્સી 2 છે, right, and so on. Valency can be considered as hands of that particular atom. અહીંયા આપણી પાસે એક એલિમેન્ટ છે ઓક્ટોપસ, એના કેટલા હાથ છે? 8. બીજો એલિમેન્ટ છે હ્યુમન બીંગ્સ, આપણા કેટલા હાથ છે? 2. So these are two different types of elements. This is first element જેના 8 હાથ છે, આ બીજો એલિમેન્ટ જેના 2 જ હાથ છે. હવે મારે આને અને આને કમ્બાઈન કરવા છે, such that કોઈના બી હાથ ખાલી રહેવા જોઈએ નહીં. કેમિકલ લેંગ્વેજમાં કોઈની પણ વેલેન્સી ખાલી રહેવી જોઈએ નહીં, બધાનો આઉટરમોસ્ટ ઓર્બિટ કમ્પ્લીટ થઈ જવો જોઈએ, રાઈટ. તો શું થશે? આ ભાઈ છે એની પાસે 2 હાથ છે અને આની પાસે તો 8 હાથ છે, પણ આ પોતાના 2 હાથ આના 2 હાથમાં આપશે, સમથિંગ લાઈક ધીસ. તો આ હ્યુમન બીંગના તો 2 હાથ ફિટ થઈ ગયા, એ તો સેટિસ્ફાઈ થઈ ગયા. ઓક્ટોપસના 8 હાથમાંથી 2 સેટિસ્ફાઈ થઈ ગયા, હજી 6 બાકી છે. તો ઓક્ટોપસ શું કરશે? હજી એક હ્યુમન બીંગને બોલાવશે કે ભાઈ તું અહીંયા આવતો રહે. તો આ હ્યુમન બીંગના તો 2 હાથ સેટિસ્ફાઈ થઈ ગયા, ઓક્ટોપસના બી બીજા 2 સેટિસ્ફાઈ થઈ ગયા. હજી એક હ્યુમન બીંગને બોલાવશે અહીંયા, અગેન ઓક્ટોપસના 2 હાથ સેટિસ્ફાઈ થઈ ગયા, હ્યુમન બીંગના બી બંને સેટિસ્ફાઈ થઈ ગયા, અને અગેન અહીંયા એક હ્યુમન બીંગની જરૂર પડશે. આવું કરીએ ને ત્યારે જઈને કોઈનો હાથ ખાલી રહેતો નથી. ઓક્ટોપસના 8 હાથ ઓક્યુપાય થઈ ગયા અને દરેક હ્યુમન બીંગના બી 2 હાથ ઓક્યુપાય થઈ ગયા. હવે માની લો આપણે ઓક્સિજનને O થી રિપ્રેઝેન્ટ કરીએ અને હ્યુમન બીંગ્સને H થી રિપ્રેઝેન્ટ કરીએ, તો O ની સાથે કેટલા H જોઈન થઈ ગયા? 4. તો આવી રીતના જે કમ્પાઉન્ડ બને એને આપણે શું કહી શકીએ? OH4. આ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે. અહીંયા O એટલે ઓક્સિજન નથી, O એટલે ઓક્ટોપસ છે, H એટલે હાઇડ્રોજન છે. બટ આઈ હોપ કન્સેપ્ટ ઇઝ ક્લિયર ટુ યુ. કોઈ પણ હ્યુમન બીંગની વેલેન્સી અહીંયા ખાલી નથી, બધાના હાથ ઓક્યુપાય થઈ ગયા. એવી રીતના ઓક્ટોપસની બી બધી વેલેન્સી સેટિસ્ફાઈ થઈ ગઈ, બરાબર ને. તો અલગ અલગ એટમની વેલેન્સી અલગ અલગ છે, તો એ લોકો અલગ અલગ રેશિયોની અંદર કમ્બાઈન થાય છે. ફાઇન, આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ એન્ડ યુ ડોન્ટ હેવ એની ડાઉટ્સ ઓવર હિયર, right. The subscript 4 indicates that octopus has to occupy 4 human beings to satisfy its valency. Fine, I hope આમાં તમને કોઈ ડાઉટ નથી. Let us move ahead. હવે કેમિકલ ફોર્મ્યુલા શું છે એ આપણને સમજાઈ ગયું છે. કેમિકલ ફોર્મ્યુલા લખવી કેવી રીતના, હાઉ ટુ રાઇટ અ કેમિકલ ફોર્મ્યુલા, એના થોડા રૂલ્સ આપણે જોઈ લઈએ. ફર્સ્ટ રૂલ, the valencies or charges on the ion must balance. આપણે હમણાં જ જોયું કે એટમ હોય તો એની વેલેન્સી, આયોન હોય તો એના ચાર્જ બેલેન્સ થઈ જવા જોઈએ. અહીંયા હ્યુમન બીંગ્સને 2 હાથ હતા, ઓક્ટોપસને 4 હતા, કોઈનો પણ હાથ ખાલી રહેવો જોઈએ નહીં. Valencies or charges must balance. Second, when a compound consists of a metal and a non-metal, એક કમ્પાઉન્ડ છે એની અંદર 2 ટાઈપના એટમ છે, એક તો મેટલ છે અને બીજો નોન મેટલ છે. તો પહેલું નામ હંમેશા મેટલનું લખવામાં આવશે. The name or symbol of metal is written first, અને બાજુમાં નોન મેટલનું નામ આવશે. ફોર એક્ઝામ્પલ, કેલ્શિયમ ઓક્સાઇડ, હિયર કેલ્શિયમ is a metal, right. Oxygen oxide is a non-metal. Sodium chloride, sodium is a metal, chloride is a non-metal. Iron sulfide, iron is a metal, sulfide or sulfur is a non-metal, right. Copper oxide, copper is a metal, oxygen is a non-metal. In compounds formed with polyatomic ions, the ion is enclosed in a bracket before writing the number to indicate the ratio. Yes, જ્યાં બી polyatomic ions આવે એ polyatomic ions ને આપણે બ્રેકેટમાં લખવા પડશે. શું કામ એ આપણે પ્રેક્ટિકલી હમણાં સમજીએ. તો બહુ જ સિમ્પલ રૂલ્સ છે. વેલેન્સી અને ચાર્જીસ બેલેન્સ થઈ જવા જોઈએ. મતલબ માની લો પોઝિટિવ ચાર્જ +8 હોય તો સામે નેગેટિવ ચાર્જ -8 થવો જોઈએ, રાઈટ. ઓવરઓલ ચાર્જ મસ્ટ બી બેલેન્સ, બરાબર. એક જ કમ્પાઉન્ડમાં મેટલ અને નોન મેટલનું નામ આવતું હોય તો પહેલા મેટલ આવશે, પછી નોન મેટલ આવશે. એન્ડ લાસ્ટ વન ઇઝ કે જ્યારે બી પોલીએટોમિક આયન્સ હોય તો એ પોલીએટોમિક આયન્સને આપણે બ્રેકેટમાં લખવા પડશે. Let us now solve some examples given in our textbook.
Yes, but before solving, please write these two things in your book. The simplest compounds which are made up of two different elements are called binary compounds. એવા compounds થી એની અંદર માત્ર બે જ અલગ અલગ ટાઈપના એલિમેન્ટ છે એને બાઇનરી કમ્પાઉન્ડ કહેવાય. ફોર એક્ઝામ્પલ વોટર, એની અંદર એક હાઇડ્રોજન છે બીજો ઓક્સિજન છે, બે જ ટાઈપના એટમ્સ છે એની અંદર. ફોર એક્ઝામ્પલ હાઇડ્રોક્લોરિક એસિડ HCl, ફોર એક્ઝામ્પલ સોડિયમ ક્લોરાઇડ NaCl, એક સોડિયમ ને બીજો ક્લોરીન. બરાબર ને, બે જ ટાઈપના એટમ હોય તો એને બાઇનરી કમ્પાઉન્ડ કહેવાય. આનાથી અલગ પડતો એક્ઝામ્પલ કયું છે સલ્ફ્યુરિક એસિડ H2SO4, ત્યાં ત્રણ અલગ અલગ ટાઈપના એટમ્સ છે તો એને બાઇનરી કમ્પાઉન્ડ કહેવાય નહીં. રાઈટ. જ્યારે બી આપણી પાસે આયોનિક કમ્પાઉન્ડ હશે, the formula of ionic compounds are simply the whole number ratio of positive to negative ions in the structure. પોઝિટિવ અને નેગેટિવ આયન્સનો રેશિયો બેલેન્સ કરીએ તો આયોનિક કમ્પાઉન્ડની ફોર્મ્યુલા મળી જશે. આ બી આપણે સમજીએ હમણાં પ્રેક્ટિકલી. But please write these two in your CW, important છે. બાઇનરી કમ્પાઉન્ડ્સની ડેફિનેશન તો ગમે ત્યાં પૂછાઈ બી શકે છે. Right? Let us move ahead. Yes, so these are the examples given in textbook. Let us solve them and let me explain you the rules also. સૌથી પહેલા તો અહીંયા નામ જોવાનું. શું નામ છે અહીંયા? હાઇડ્રોજન અને ક્લોરાઇડ. તો સૌથી પહેલા બંનેના સિમ્બલ લખવાના. શું લખવાના? સિમ્બલ. હાઇડ્રોજન ક્લોરાઇડ છે તો હાઇડ્રોજન એટલે H અને ક્લોરીન એટલે Cl. રાઈટ. હાઇડ્રોજન મીન્સ H એન્ડ ક્લોરીન મીન્સ Cl. આ બંને લખાઈ ગયું. હવે બંનેની નીચે પોતપોતાનો ચાર્જ લખવાનો જે આપણને પેલા ટેબલમાંથી મળશે ઓર કમ્બાઇનિંગ કેપેસિટી લખવાની. ફોર એક્ઝામ્પલ, હાઇડ્રોજન ઉપર કેટલો ચાર્જ છે? 1. બરાબર ને, હાઇડ્રોજન ઉપરનો કેટલો ચાર્જ છે? +1. તો આપણે અત્યારે અહીંયા લખી દઈએ ભાઈ +1. અને ક્લોરીન ઉપર કેટલો છે ભાઈ? -1. આ આપણને પેલા ટેબલમાંથી મળી જશે. રાઈટ. નાઉ વી હેવ ટુ ડુ નથિંગ બટ સ્વેપ ધીસ. આ H છે ને એ આની સાથે મલ્ટીપ્લાય થશે તો H into 1 is H અને જે Cl છે એ આની સાથે મલ્ટીપ્લાય થશે તો Cl into 1 is Cl. તો આપણી ફોર્મ્યુલા બની ગઈ હાઇડ્રોજન ક્લોરાઇડની HCl. ક્લિયર? સર અહીંયા પ્લસ છે આ માઇનસ છે, આ બધી જોઈ લેવાનું. 1 - 1 શું થઈ જવું જોઈએ? 0. ઓવરઓલ ચાર્જ કેટલો થઈ જવો જોઈએ? 0. આપણી વાત થઈ હતી કે ચાર્જીસ મસ્ટ બેલેન્સ, તો એ 0 થઈ ગયો. અને એક હાઇડ્રોજનની સામે એક જ ક્લોરીન ઇનફ છે બીકોઝ બંનેની વેલેન્સી 1 છે તો એક હાથની જ જરૂર છે. ક્લિયર? વધુ વારું આવશે એટલે હમણાં ખ્યાલ પડશે. લેટ અસ સોલ્વ ધ સેકન્ડ વન. જસ્ટ અ મિનિટ. Yes. Again, here it is written hydrogen. So hydrogen means H. And sulfide. Sulfide means S. Sulfur. Again, hydrogen ni niche, just below hydrogen, I have to write the combining capacity, valency or charge that is present on hydrogen. So hydrogen ni niche mare લખવું પડશે +1. And in the same way sulfur ની નીચે મારે લખવું પડશે -2. આ તમને ટેબલમાંથી વેલ્યુ મળી જશે. સલ્ફરની વેલેન્સી કેટલી છે? -2. હાઇડ્રોજનની વેલેન્સી છે +1. Now all you have to do is just cross multiply them. તો હાઇડ્રોજન અહીંયા છે એને કોની સાથે મલ્ટીપ્લાય કરવો પડશે? આપણે 2 સાથે. તો કેટલા હાઇડ્રોજનની જરૂર પડશે? 2. તો અહીંયા મારે લખવું પડશે H અને નીચે અહીંયા લખવું પડશે મારે 2. ક્લિયર? આઈ હોપ યુ ડોન્ટ હેવ એની ડાઉટ્સ ઓવર હિયર. આ આની સાથે મલ્ટીપ્લાય થયું. અહીંયા સાઇનની ચિંતા નહીં કરવાની. H કેટલા થઈ ગયા આપણી પાસે? 2. રાઈટ. અને સલ્ફર કેટલા આપણે જોશે? 1. રાઈટ. કેટલા સલ્ફર જોશે આપણે? 1. તો સલ્ફર અહીંયા મલ્ટીપ્લાય થશે 1 સાથે અને અહીંયા આપણે જોઈએ S. તો આ આપણી ફોર્મ્યુલા બની ગઈ હાઇડ્રોજન સલ્ફાઇડની. સર ચાર્જીસ બેલેન્સ થઈ ગયા? ઓબ્વિયસલી ડિયર. રાઈટ. હાઇડ્રોજનનો ચાર્જ કેટલો છે? 1
અને હજી એક 1 2 છે એટલે હાઇડ્રોજનનો ટોટલ ચાર્જ કેટલો થઈ ગયો 2 અને સલ્ફરનો ટોટલ ચાર્જ કેટલો છે -2 2 - 2 કેટલું આવી ગયું 0 રાઈટ તો જ્યારે બી તમે આ પ્રમાણે ચાલશો ચાર્જીસ તો ઓવરઓલ બેલેન્સ થઈ જ જવાના છે તો આ કેલ્ક્યુલેશન તમને સમજાવી દીધી છે હવે આપણે ડિરેક્ટલી દર વખતે ફોર્મ્યુલા લખીને છૂટા થઈ જશું રાઈટ હાઇડ્રોજન +1 છે એ આપણે 2 લીધા તો +2 થઈ ગયા અને સલ્ફર -2 છે તો 2 - 2 કેટલું થઈ ગયું 0 બટ આવી રીતના આપણને ખબર પડે છે 2 હાઇડ્રોજનની સામે એક જ સલ્ફરની જરૂર પડશે ક્રોસ મલ્ટિપ્લિકેશનમાં બરાબર ધ્યાન રાખવાનું છે ફાઇન પ્લીઝ પોઝ ધ વિડિયો એન્ડ રાઇટ ધીસ ઇન યોર CW આ CW માં લખો સાથે અને પેલો ટેબલ ખાસ મેમોરાઇઝ કરી લેજો નહીં તો આમાંથી કાંઈ નહીં આવડે ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ્સ કાર્બન ટેટ્રાક્લોરાઇડ હવે ટેટ્રા બેટ્રાને થોડી વાર માટે ભૂલી જાઓ કાર્બન મીન્સ આપણે શું લખવાનું C બરાબર ને કાર્બનની વાર્તા આવે તો આપણે અહીંયા શું લખવું પડશે C લખવું પડશે અને બીજું શું લખ્યું છે ક્લોરાઇડ મીન્સ ક્લોરીન તો ક્લોરીનમાં આપણે લખવું પડશે Cl હવે કાર્બનની નીચે કાર્બનની વેલેન્સી લખશું ઓર ચાર્જ લખશું ક્લોરીનની નીચે એની લખશું કાર્બનની વેલેન્સીમાં આપણે નીચે લખવું પડશે +4 રાઈટ અને ક્લોરીનની નીચે આપણે લખવું પડશે -1 આ બંનેની વેલેન્સી આપણી પાસે લખાઈને આવી ગઈ છે ફાઇન કાર્બન નીચે +4 એની નીચે અને ક્લોરીનની કેટલી છે -1 નાઉ વી હેવ ટુ જસ્ટ ક્રોસ મલ્ટીપ્લાય તો કાર્બન છે એ અહીંયા 1 સાથે મલ્ટીપ્લાય થશે સો વી નીડ ઓન્લી 1 કાર્બન ઓવર હિયર ઇન ધ સેમ વે this chlorine will get multiplied over here કેટલા ક્લોરીનની જરૂર છે ભાઈ આપણને 4 કાર્બનની બાજુમાં આપણે ક્લોરીન બી લખશું બટ અહીંયા સાથે આપણે લખવું પડશે 4 એક કાર્બનની સામે 4 ક્લોરીનની જરૂર પડશે કાર્બન is having 4 hands chlorine is having only 1 hand so in order to satisfy one carbon we need 4 chlorines carbon tetrachloride tetra means 4 fine let us discuss the next one magnesium chloride એને આપણે ડિસ્કસ કરી લઈએ સી મેગ્નેશિયમ મીન્સ Mg તો મેગ્નેશિયમની અંદર આપણે અહીંયા લખી આપીએ Mg એન્ડ ક્લોરાઇડ મીન્સ Cl તો ક્લોરાઇડ માટે આપણે લખી આપીએ Cl હવે બંનેની નીચે પોતપોતાની વેલેન્સી લખશું મેગ્નેશિયમની વેલેન્સી છે +2 એની પાસે 2 ઇલેક્ટ્રોન્સ આઉટર મોસ્ટ ઓર્બિટમાં એક્સ્ટ્રા છે અને ક્લોરીનની નીચે આપણે લખશું -1 clear now all we have to do is simply cross multiplication so let us do the cross multiplication now Mg 1 સાથે મલ્ટીપ્લાય થશે right so Mg ને આપણે 1 સાથે મલ્ટીપ્લાય કરી દઈએ તો એક જ Mg ની જરૂર પડશે એ ફાઇનલ થઈ ગયું so I can write Mg over here fine અને જે આ ક્લોરીન છે એ કોની સાથે મલ્ટીપ્લાય થશે 2 સાથે તો આ ક્લોરીનને આપણે 2 થી મલ્ટીપ્લાય કરી દઈએ લાઈક ધીસ બરાબર ને તો અહીંયા શું આવી જશે Cl2 તો આ આપણું બની જશે MgCl2 ક્લિયર I hope you don't have any doubts over here સર Cl કેમ પેલા નથી લખતા Mg કેમ પાછળ બેટા આપણી વાત થઈ હતી મેટલ પહેલા નોન મેટલ પછી રાઈટ મેગ્નેશિયમ ઇઝ અ મેટલ તો એ પહેલા આવી ગયું ક્લોરીન નોન મેટલ છે તો એ પછી આવશે ક્લિયર let us move ahead please write this in your CW next is aluminum oxide બરાબર ને તો એલ્યુમિનિયમ માટે હવે આપણે અહીંયા લખી શકીએ છીએ Al and oxide means oxygen ત્યાં આપણે લખી શકીએ છીએ O એલ્યુમિનિયમની નીચે એની વેલેન્સી આપણે લખીએ એની પાસે 3 એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન્સ છે તો I can write +3 over here ઓક્સિજનની પાસે 2 ઇલેક્ટ્રોન્સ ઘટે છે તો I can write -2 over here now simply we have to do cross multiplication let us do that તો એલ્યુમિનિયમ અહીંયા 2 સાથે મલ્ટીપ્લાય થશે તો આપણને અહીંયા મળી જશે Al2 અને ઓક્સિજન આ 3 સાથે મલ્ટીપ્લાય થઈ જશે so we will get O3
By this we get the formula of aluminium oxide Al2O3. Next is calcium oxide. So instead of calcium, I can simply write Ca, right? And instead of oxide, I can write O. Below calcium, I can write its valency, that is +2. Below oxygen, I can write its valency, that is -2. Now I have to simply do the cross multiplication. So calcium આ 2 સાથે મલ્ટીપ્લાય થશે, so I have to write over here Ca2, અને ઓક્સિજન આ 2 સાથે મલ્ટીપ્લાય થશે, so we get O2. બટ બુદ્ધિથી વિચારો, 2 કેલ્શિયમની સામે 2 ઓક્સિજનની જરૂર પડે છે. એનો મીનિંગ એમ કે 1 કેલ્શિયમની સામે 1 જ ઓક્સિજનની જરૂર પડે છે. 2 ની સામે 2 ની જરૂર પડે છે, 5 ની સામે 5 ની જરૂર પડશે, 10 ની સામે 10 ની જરૂર પડશે. તો 1 કેલ્શિયમની સામે 1 જ ઓક્સિજનની જરૂર પડશે, રાઈટ? સો પ્રેક્ટિકલી આ જ ફોર્મ્યુલા સાચી છે, બટ લોજિકલી જો આપણે હજી એક આન્સર લખવો હોય તો વી કેન રાઇટ ઓવર હિયર CaO, બરાબર ને? લોજિકલી આપણે ગમે ત્યારે CaO લખી શકીએ છીએ, બીકોઝ એનાથી આપણે કોઈની બાઇન્ડિંગ કેપેસિટી સાથે છેડછાડ કરતા નથી. 2 કેલ્શિયમની સામે 2 ઓક્સિજન, તો ઓબ્વિયસલી 1 કેલ્શિયમની સામે 1 ઓક્સિજન. તો સિમ્પ્લિસિટી માટે આપણે આવડી આ ફોર્મ્યુલા લખીએ છીએ. This is the formula of calcium oxide. Please write this in your CW. Let us move ahead. Next two examples. સૌથી પહેલું છે આપણી પાસે સોડિયમ નાઇટ્રેટ. તો સોડિયમ માટે આપણે લખી શકીએ છીએ Na, અને નાઇટ્રેટ એક પોલીએટોમિક આયોન છે, તો ત્યાં આપણે લખવાનું છે NO3, રાઈટ? આ સોડિયમ, આવડો આ નાઇટ્રેટ પોલીએટોમિક આયન, બંનેની નીચે એનો પોતાનો ચાર્જ વેલેન્સી લખી નાખીએ. સોડિયમની પાસે 1 ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા છે, એ +1 છે. NO3 નો ઓવરઓલ ચાર્જ -1 છે, જે તમને ટેબલમાંથી ખ્યાલ પડશે. નાઉ સિમ્પલી વી હેવ ટુ ડુ ધી ક્રોસ મલ્ટિપ્લિકેશન. તો Na અહીંયા -1 સાથે મલ્ટીપ્લાય થઈ જશે, રાઈટ? તો Na 1 સાથે મલ્ટીપ્લાય થઈ જશે, વી વિલ અગેન ગેટ બેક Na. અને NO3 અહીંયા 1 સાથે મલ્ટીપ્લાય થઈ જશે, તો 1 સાથે મલ્ટીપ્લાય થાય છે એટલે કોઈ ચિંતા નથી, આપણે NO3 ને એઝ ઇટ ઇઝ અહીંયા પાછું લખી શકીએ છીએ. રૂલ્સમાં આપણી વાત થઈ હતી કે પોલીએટોમિક આયોન્સને બ્રેકેટમાં લખશો, કોઈ ઇશ્યુ નથી, આપણે પોલીએટોમિક આયોનને બ્રેકેટમાં લખીએ. અને NO3 આપણે કેટલા લીધા? 1, તો અહીંયા આપણે 1 ભી લખીએ, તો એથી NO3 અમે લીધો. પણ 1 છે તો એ આ બંને સાથે મલ્ટીપ્લાય થશે, તો કોઈ ફેરફાર આવવાનો નથી, બરાબર ને? તો જ્યારે બી અહીંયા 1 હોય ત્યારે બ્રેકેટ લખવાની જરૂર નથી. ફાઇન, ધેટ ઇઝ ફાઇન. બ્રેકેટ લખવાની જરૂર પડશે આપણને અહીંયા, સમજાવું તમને, અહીંયા તમે સમજો, રાઈટ? સી calcium hydroxide. So calcium means Ca and hydroxide means OH. હવે કેલ્શિયમની નીચે એની વેલેન્સી આપણે લખી શકીએ છીએ +2, અને હાઇડ્રોક્સાઇડ ઇઝ અ પોલીએટોમિક આયન જેનો ઓવરઓલ ચાર્જ છે -1, રાઈટ? આ આપને ક્લિયર છે. નાઉ વી હેવ ટુ ડુ ક્રોસ મલ્ટિપ્લિકેશન. તો કેલ્શિયમ છે એ 1 સાથે મલ્ટીપ્લાય થશે, so we get Ca over here, અને OH છે એ 2 સાથે મલ્ટીપ્લાય થશે, so we get OH over here. પણ અહીંયા હવે 2 લખતા પહેલા અહીંયા બ્રેકેટ કરવો પડશે, બીકોઝ આ જે 2 છે ને એ પૂરેપૂરા OH માટે છે. આપણે માની લ્યો એમને આવી રીતના લખી નાખીએ CaOH અને અહીંયા 2, તો આપણને શું મગજમાં આવે કે 2 છે એ માત્ર H માટે છે, which is wrong, right? 2 તો બંને માટે છે, O માટે બી છે અને H માટે બી છે. OH is multiplied by 2. Hence, whenever you write a polyatomic ion, you have to write a bracket in order to avoid confusion. તો આને શું કહેવાય? CaOH twice. Clear? Please pause the video and write this in your CW. Next two examples we have sodium carbonate. So sodium means Na. I can write over here. Sodium means Na. And carbonate means CO3. Below sodium I can write its valency, that is +1.
Below carbonate, I can write its valency, that is -2. Now all I have to do is cross multiply them. So Na will multiply with this 2. So I get Na2 over here. And this CO3 will multiply with 1 over here. So I will get CO3. 1 છે એટલે કોઈ બ્રેકેટ કરવાની જરૂર નથી. So we get Na2CO3. જે તમને ગુજરાતીમાં બોલવાની ખૂબ જ મજા આવે છે, નટુ. અને પછી જે તમે બોલતા હોય તે. Right? Na2CO3. This is sodium carbonate. Let us now discuss about ammonium sulfate. કે એની ફોર્મ્યુલા કેવી રીતે બને છે. Right? Let us see that. Yes. So ammonium means NH4, polyatomic ion છે. And sulfate means SO4. Now below this I can write its charge, that is +1, and below SO4 I can write its charge, that is -2. Now simply I have to do cross multiplication. So NH4 will multiply with this 2, but અહીંયા 2 છે તો આની આજુબાજુ બ્રેકેટ લખવું પડશે. So when we write over here we can write NH4 અને નાખી દેવાનું આપણે બ્રેકેટમાં, અને અહીંયા આપણે લખવું પડશે 2. And this SO4 will multiply with this 1, તો બાજુમાં SO4 આવી જશે as it is. NH4 twice SO4. This is ammonium sulfate. So I hope these are clear to you. अलग अलग टाइप આપણે લીધી, બે એટમ લીધા, પોલીએટોમિક અને નોર્મલ એટમ લીધો, અહીંયા બંને પોલીએટોમિક લઈ લીધા, and we have tried different combinations. I hope these are very much clear to you. Please pause the video and write this in your CW. Alright, so let us now discuss the question and answers related to today's topics. Number 1, આ વચ્ચે પેજીસમાં આપેલું હશે. Write down the chemical formula of following. સૌથી પહેલું આપણે ટ્રાય કરીએ સોડિયમ ઓક્સાઇડ. રાઈટ, કર્સર રિમૂવ થઈ જશે, ઓનલી જે પેનથી લખું છું એ દેખાશે. રાઈટ, so let us start with sodium oxide. I will write number 1 over here. Sodium oxide. So sodium means I can write Na over here. Oxide means oxygen over here. Below sodium I can write its valency, that is +1. Below oxygen I can write its valency, that is -2. Now simply they will cross multiply, so Na will multiply with 2, so I can write over here Na2, and O will multiply over here with 1, so I can get O. So Na2O is the formula of sodium oxide. I hope this is very much clear to you and you don't have any doubts. Let us move ahead. Next, second one, we are having aluminium chloride, right, which I shall write over here. Aluminium chloride. So aluminium means Al, chloride means Cl. Aluminium no charge છે +3, chlorine no છે -1. Cross multiply કરો તો Al અહીંયા 1 સાથે multiply થશે, તો આપણે અહીંયા લખશું Al. And chlorine will cross multiply with 3, so I can write over here Cl and 3. So this is the formula of aluminium chloride, AlCl3. Clear? Let us now discuss the third one, that is sodium sulfide. Sodium sulfide, right? Okay, so sodium ની અંદર આપણે લખી શકીએ છીએ Na. Sulfide means sulfur, I can write S. Sodium ની નીચે એની વેલેન્સી આવી જશે +1. Sulfide ની નીચે એની વેલેન્સી આવી જશે -2. This Na will multiply with 2. We get Na2. This S will multiply with 1, so we get S as it is. So this is the formula for sodium sulfide.
Na2S. Clear? Now we are having fourth one, magnesium hydroxide. Right? Magnesium hydroxide. So instead of magnesium, I can write Mg. Instead of hydroxide, I can write OH. Below Mg, I can write its charge. તો Mg ની નીચે આપણી પાસે આવી જશે અહીંયા +2 એની વેલેન્સી ચાર્જ જે ત્યાં બી છે અને OH પોલીએટોમિક આયોન છે એની નીચે આવી જશે -1. Mg will multiply with 1, so Mg into 1 is Mg itself, and OH will multiply with 2, so OH, but as this is a polyatomic ion we have to add brackets over here and we have to write 2 over here, so we have MgOH twice. Clear? So all four are very much clear to you. Please pause the video and write them in your CW. Next is number 2. અહીં આપણે નામ આપવાના છે. We have to write the names of the compounds represented by following formulae. કાંઈ નથી, અહીંયા એલ્યુમિનિયમ છે, અહીંયા સલ્ફેટ છે, રાઈટ? તો આપણે કાંઈ નથી, નામ લખવાના છે જસ્ટ. સો સૌથી પહેલું જે છે એનું નામ આપણી પાસે આવી જશે એલ્યુમિનિયમ સલ્ફેટ. Fine. So the answer of the first one is nothing but aluminium sulfate. Second one, calcium દેખાય છે, chlorine દેખાય છે. So I can write over here calcium and chlorine નું બની જશે અહીંયા chloride. Right? Then we have third one. In third one you can see K2SO4. So K એટલે potassium, SO4 એટલે sulfate. So I can write over here potassium sulfate. Then I am having fourth one where I can see again K. K means potassium and NO3 means nitrate. So I can write over here potassium nitrate. And finally I have fifth one where first I can see Ca. So Ca means calcium and CO3 means carbonate. So this is calcium carbonate. Clear? ખૂબ જ simple છે. Please pause the video and write this in your CW. Number 3, what is meant by chemical formula? Simple one line definition textbook માં આપેલી છે. Please write this in your CW. સ્કૂલ માંથી લખાવવામાં આવી હોય કોઈ અલગ ડેફિનેશન તો પહેલા એને પ્રિફર કરજો. Let us move to fourth one. How many atoms are present in a H2S molecule? H2S molecule ની અંદર કેટલા atoms present છે? So H2S ની અંદર there are 2 atoms of hydrogen and there is 1 atom of sulfur. So total I have 3 atoms. Right? Yes. થોડુંક ધ્યાન રાખજો. How many types of atom પૂછે તો there are 2 types of atoms. Total there are 3 atoms. પણ જો type પૂછે તો કેટલી ટાઈપના એટમ છે તો there are 2 types of atoms in H2S molecule. Clear? Second છે આપણી પાસે PO4 અને ઉપર લખ્યું છે -3 ion. હવે આ -3 તો ચાર્જ છે, એનાથી આપણને કોઈ ફેર પડતો નથી. મારે તો અહીંયા જોવાનું છે. મારી પાસે ફોસ્ફરસ કેટલા છે? 1. So I am having 1 atom of phosphorus over here and I am having 4 atoms of oxygen over here. So total I have 5 atoms. But again types of atom પૂછે તો there are 2 types of atoms over here. Here also there are 2 types of atoms. But અહીંયા total 3 atoms છે અને અહીંયા total 5 atoms છે. Please pause the video and write this in your CW. Next is number 4. Write the chemical formula of following. સૌથી પહેલું છે magnesium chloride. Right? આપણે અહીંયાથી start કરીએ. Clear? થોડુંક સ્પીડમાં લેશું આપણે આને. The first one is magnesium chloride.
તો મેગ્નેશિયમ મીન્સ Mg, ક્લોરાઇડ મીન્સ Cl. મેગ્નેશિયમનો ચાર્જ છે +2, ક્લોરાઇડનો છે -1. ક્રોસ મલ્ટીપ્લાય તો Mg1 બની જશે, Cl2 બની જશે. So we have over here MgCl2. Right? Next, calcium oxide. This is repetition. Calcium and oxide. Calcium means +2, oxide means -2. Cross multiply તો Ca2 મળશે, O2 મળશે. તો Ca2O2 જેની જગ્યાએ આપણે શું લખીએ છીએ CaO. જસ્ટ થોડીક વાર પહેલા જ આપણે લખેલું હતું. Third is copper nitrate. So here I am having Cu and here I am having NO3. Copper means Cu, nitrate means NO3. Copper ની વેલેન્સી છે +2, nitrate ની વેલેન્સી છે -1. Simply cross multiply, I get Cu into 1 means Cu. And NO3 શું મળી જશે twice. Now as NO3 is a polyatomic ion, મારે NO3 ને ક્યાં નાખવું પડશે બ્રેકેટમાં, અને પછી 2 times જોઈએ છે તો અહીંયા મારે શું લખવું પડશે 2. This is copper nitrate, CuNO3 twice. Right? એના પછી છે આપણી પાસે D, aluminium chloride. તો aluminium means Al, chloride means Cl. aluminium ની વેલેન્સી છે +3, chloride ની છે -1. So aluminium into 1 તો અહીંયા આવી જશે Al, chlorine into 3 તો અહીંયા આવી જશે Cl3. Right? This is D. Then we have E, calcium carbonate. So calcium means Ca, carbonate means CO3. Right? Calcium ની વેલેન્સી or charge +2, carbonate ની વેલેન્સી or charge -2. Simply cross multiply, so I get Ca2 and CO3 twice. So Ca2 પછી આ CO3 but polyatomic ion છે તેને બ્રેકેટમાં, અને અહીંયા આવી જશે twice. Clear? Please pause the video and write this in your CW. Next is number 5 from exercises. આ compounds છે એની અંદર કયા elements present છે એનું નામ આપવાનું છે, ફોર્મ્યુલા નથી આપવાની. We have to just give the formula. સૌથી પહેલું છે quicklime. Right? So quicklime એટલે calcium oxide, એનું common name છે. તો calcium oxide ની અંદર ક્યાં ક્યાં elements present છે? ભાઈ એક તો calcium present છે અને બીજું oxygen present છે. Next is hydrogen bromide. So any formula છે HBr. So hydrogen bromide ની અંદર એક તો hydrogen ભાઈ present છે અને બીજા bromine ભાઈ present છે. Next is baking powder. So baking powder ની formula છે NaHCO3, sodium hydrogen carbonate. So આની અંદર એક તો આપણી પાસે Na છે એટલે સોડિયમ, બીજું આપણી પાસે H છે એટલે હાઇડ્રોજન પ્રેઝન્ટ છે. Then we have C means આપણી પાસે કાર્બન પ્રેઝન્ટ છે, and then we have O3 means આપણી પાસે ઓક્સિજન પ્રેઝન્ટ છે. 4 different types of atoms are present over here. Last one is potassium sulfate. Potassium sulfate means K2SO4, અને K2SO4 ની અંદર આપણી પાસે એક તો પોતે પોટેશિયમ છે. Right? Then we are having sulfur, S છે એટલે, and then we are having oxygen. Clear? So this is how we write this. ખૂબ જ interesting portion છે ને, એક્ઝામમાં અહીંયાથી ઘણું બધું પૂછાઈ શકે છે. Clear? Pause the video, write this in your CW. We end up over here. Please write all this answer one time in your rough book also, અને પેલો ટેબલ બી એકવાર ડ્રો કરવાનો છે ને હોમવર્ક મને ફટાફટ સેન્ડ કરવાનું છે. We end up over here. Thank you very much. Goodbye. Yes, so we end up over here. You have to write the full chapter one time. બરાબર છે? આજે મંડે છે, કાલનો દિવસ તમને બ્રેક આપું છું. આ પૂરો ચેપ્ટર વન ટાઈમ લખો ને સાથે તમારા સંસ્કૃતની પ્રિપેરેશન કરો. એની ટેસ્ટ તમારી સ્કૂલમાં 9 તારીખે છે. તો 9 તારીખે તમે સવારે સ્કૂલની ટેસ્ટ આપી દેજો સંસ્કૃતની, સાંજે આપણી ટેસ્ટ હશે સાયન્સની. બટ ફર્સ્ટ પ્રેફરન્સ આપણે સ્કૂલની ટેસ્ટને સંસ્કૃતને આપશું. પ્લીઝ પ્રિપેર ફોર ધેટ. રાઈટ? લેટ અસ ફિનિશ ઓવર હિયર. We shall start again the new chapter on Thursday. Till then, take very good care of yourself. Goodbye.